નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર એન્ડ્રોઈડ સ્ટુડિયોની અંદર પ્રોજેક્ટ કઈ રીતના ક્રિએટ કરવો અને એ પ્રોજેક્ટને કઈ રીતના રન કરવું એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. સૌપ્રથમ તો આપણે એન્ડ્રોઈડ સ્ટુડિયો જે છે એને આપણે ઓપન કરીએ. ત્યારબાદ આપણે એની અંદર એક નવો પ્રોજેક્ટ ક્રિએટ કરીએ. તમે ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે એ અલગ અલગ ટાઈપ્સના તમને ફોન એન્ડ ટેબ્લેટ, વીઆરઓએસ, એન્ડ્રોઈડ ટીવીની એપ પણ તમે ક્રિએટ કરવી હોય તો કરી શકો, ઓટોમેટિક એપ્લિકેશન ક્રિએટ કરવી હોય તો એ કરી શકો. આટલી ટાઈપ્સના તમને પ્રોજેક્ટ ક્રિએટ કરવાનું પડશે. આપણે અત્યારે સિલેક્ટ કરીએ ફોન એન્ડ ટેબ્લેટ. પછી તમારે એમાં કઈ રીતની થીમ જે છે એ રાખવી છે તમારે, એ પણ તમે સિલેક્ટ કરીને એમાં કામ કરી શકો છો. એટલી પ્રકારની થીમ્સ જે છે એ તમને બતાવશે. અત્યારે આપણે રાખીએ ઇન્ટી એક્ટિવિટી અને નેક્સ્ટ આપીએ. અહીંયા તમને એપ્લિકેશનનું નામ તમારે જે આપવું હોય, પેકેજનું નામ ઓટોમેટિક ડિફોલ્ટ સેટ થશે. લેંગ્વેજ તમારે કઈ સિલેક્ટ કરવી છે, જાવા કે કોટલિન. મિનિમમ એસડીકે તમારે મિનિમમ રિક્વાયરમેન્ટ, તમારે જે એપ્લિકેશન જે છે એ કયા પ્લેટફોર્મ ઉપર રન થવી જોઈએ એ તમારે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે ફિનિશ ઉપર ક્લિક કરશો તમે, તમારો આખો પ્રોજેક્ટ જે છે એ ક્રિએટ થશે. થોડોક આની અંદર ક્રિએટ થવામાં થોડીક વાર લાગશે તમારે. જ્યાં તમે એક્ટિવિટી અંડરસ્કોર main.xml અને main activity.java ઓટોમેટિક ફાઇલ જે છે એ એન્ડ્રોઈડ સ્ટુડિયોના એડિટરમાં ઓપન થઈને આવશે. અને એમાં પણ થોડું ઘણું જે છે એ તમે પ્રોજેક્ટ ક્રિએટ કરશો એટલે થોડોક લોડ લેશે. નીચે પણ તમે જોઈ શકો છો હજી પ્રોસેસ જે છે એ પ્રોસેસીસ તમારી હજી અહીંયા ચાલુ છે. પ્રોસેસ બધી કમ્પ્લીટ થઈ જશે ઓટોમેટિક આખું તમને હમણાં બતાવશે. અહીંયા તમે જોઈ શકો છો કે ડિઝાઇન વ્યૂ આખો તમને અહીંયા જોવા મળે છે. અહીંયા જાવા ફાઇલની અંદર તમારું જે મેઇન લોજિક જે છે લોજિક તમારે તમારી જાવા ફાઇલની અંદર તમારે લખવાનું રહેશે. બરોબર, અહીંયા સિમ્પલ લખ્યું છે હેલો વર્લ્ડ. તમારે ઇનકેસ અહીંયા તમને 3 પ્રકારના વ્યૂ બતાવશે ડિઝાઇનિંગમાં. એક તો કોડિંગ વ્યૂ, એટલે તમને જે વસ્તુ લખેલી હોય છે કોડમાં બતાવશે. સ્પ્લિટ વ્યૂની અંદર તમને ડિઝાઇન અને કોડ બે વસ્તુ બતાવશે અને ડિઝાઇનની અંદર તમને ઓનલી ફોર ડિઝાઇન વ્યૂ બતાવશે. અહીંયા તમને અલગ અલગ પ્રકારના તમારા જે બટન્સ ને ઇમેજ વ્યૂ ને અલગ અલગ પ્રકારના જે વસ્તુ તમારા એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવવા માટે યુઝ થઈ છે બધું તમને અહીંયા દેખાશે. બરોબર, કોમન ટેક્સ્ટ ની અંદર અલગ અલગ પ્રકાર ટેક્સ્ટ, અલગ અલગ પ્રકારના ટેક્સ્ટ બોક્સ ની બધું બતાવશે. લેઆઉટ્સ બધું તમને અહીંયા બતાવશે. અહીંયા તમે હેલો વર્લ્ડ સિમ્પલ બાય ડિફોલ્ટ લખેલું આવે છે. તમે કોડ વ્યૂ ની અંદર જાશો એટલે અહીંયા તમને જે ટેક્સ્ટ વ્યૂ જે છે એમાં જો અહીંયા લખેલું છે હેલો વર્લ્ડ. બરોબર, આપણે ચેન્જ કરીએ. કંટ્રોલ એસ આપીએ અને જોઈએ આપણે ડિઝાઇન વ્યૂ ની અંદર. એટલે આ તમને ચેન્જીસ થઈને આવી જશે. આપણે લખ્યું છે આ મોજ હા કાંઈ ન ઘટે. હવે આને રન કઈ રીતના રન કરવા માટે આપણે જોઈએ. અહીંયા જુઓ તમારે યાદ જ્યારે તમે ઇન્સ્ટોલ કર્યું છે ત્યારે આ બધા સાથે ઇમ્યુલેટર પણ તમારા ઇન્સ્ટોલ થયા હશે. બરોબર, એપને રન કરવી હોય તો અહીંથી તમારે પ્રોજેક્ટ ક્લિક કરવાનો, એની ઉપર રાઈટ ક્લિકમાં જઈ અને પહેલા તો અહીં આપણે પ્રોજેક્ટને બિલ્ડ કરીએ. બિલ્ડ એપીકે ઉપર ક્લિક કરશો એટલે આખી તમારી એપ્લિકેશન બિલ્ડ થશે. રન ઉપર ક્લિક કરીએ અને રન કરીએ. અહીંયા તમને રન ઉપર ક્લિક કરશો એટલે તમારે
હવે આપણે રન ઉપર ક્લિક કરીએ. રન ઉપર ક્લિક કરશો એટલે તમારું ઇમ્યુલેટર જે છે એ આખું હમણાં સ્ટાર્ટ થશે. તમારી એપીકે બિલ્ડ થઈ ગઈ. રનમાં જઈ અને એપની અંદર તમે આ રન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમારું ઇમ્યુલેટર જે છે એ આખું અહીંયા સ્ટાર્ટ થશે. થોડીક વાર લાગશે આની અંદર. હમણાં તમારું આખું ઇમ્યુલેટર જે છે એ આખું ચાલુ થશે, જેને વર્ચ્યુઅલ ફોન તરીકે ઓળખવામાં આવે છે. અને તમારે જે કંઈ તમારો ફોન રન થઈની પાછળની જે કંઈ પ્રોસેસ તમારે જોવી હોય તો અહીંયા તમે લોકેટ ઉપર ક્લિક કરશો એટલે જે પ્રોસેસ તમારી ચાલી રહી છે બધી પ્રોસેસ તમને અહીંયા દેખાશે લોકેટની અંદર. આપણી એપ્લિકેશન છે એ જો રન થઈ ગઈ છે અને આપણું આઉટપુટ જે છે એ આવી ગયું છે. બરોબર. ફરીથી હું આની અંદર માની લો કે કઈ ચેન્જ કરું છું અહીંયા કોડ વ્યૂ ની જે અંદર જઈને. બરોબર. હું અત્યારે ખાલી ઓનલી ફોર હા જ રાખું છું. આપણો ફોન ઓલરેડી રન થઈ ગયો છે. અહીંયા હું રન એપ કરીશું. એ ક્લોઝ એપ આપી દઈએ. ફરીથી આપણે જઈએ રન એપ, ફરીથી રન કરીએ એટલે ઈ જે અપડેટ થયેલી જે છે એ આપી દઈ ટર્મિનેટ. બરોબર. આપણું જો લેટેસ્ટ આઉટપુટ જે છે એ આવી ગયું છે. આ રીતના તમે જ્યારે રન કરો ત્યારે તમારે વહેલા તો અહીંથી તમારે જો અહીંયા તમને બટન પણ જોવા મળશે તો તમારા ફોનની અંદર જે બટન છે એ તમે બેક જવાનું. બરોબર. એ બંધ કરી દેવાની. અહીંયા ફરીથી તમે રન કરશો તમે અને અહીંયા એપમાં તમે ક્લિક કરશો અને રન આપશો તમે. એ એપ્લિકેશન જે ચેન્જીસ કરી અને તમારે જે રન કરવી છે એ પછી એની અંદર ફરીથી અપડેટ થઈને ઇન્સ્ટોલ થશે અને ફરીથી રન થશે આની અંદર. આ રીતના તમારે આખું એન્ડ્રોઈડ સ્ટુડિયોની અંદર પ્રોજેક્ટ ક્રિએટ કરવાનો છે. હવે આ જે તમે અહીંયા જે પ્રોજેક્ટ ક્રિએટ કર્યો છે પ્રોજેક્ટ તમને જોવા ક્યાં મળશે? તમારા માય કમ્પ્યુટરની અંદર. અહીંયા તમને પાથ પણ આખો બતાવેલો છે. જો આ પાથ ઉપર તમે તમારો જે પ્રોજેક્ટ તમે જે ક્રિએટ કર્યો છે આ પાથ ઉપર તમને જોવા મળશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને કઈ ક્વેશ્ચન્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.